સૌથી વધુ દેવભૂમિ દ્વારકા કે ત્યાંની પરિસ્થિતિ હાઈવે ને ખેતરો પર નથી દેખાતા. પોરબંદરમાં 6.5 ઇંચ વરસાદ વરસ્યો છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં 5.5 ઇંચ વરસાદ વરસ્યો. જૂનાગઢના માણાવદર અને માંગરોળમાં 5 ઇંચ વરસાદ છે. કચ્છના અબડાસા અને રાજકોટના જામકંડોણા કે જ્યાં 5 ઇંચ વરસાદ એક જ દિવસમાં 4 થી 5 ઇંચ વરસાદ ત્યારે ત્યાંની શું સ્થિતિ થાય ત્યાં દ્રશ્યો બતાવી રહ્યા છે. જામનગરના ધ્રોલ અને જામજોધપુરમાં પણ 4.5 ઇંચ વરસાદ વરસ્યો. 6 તાલુકામાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વધુ માહિતી સાથે ગાંધીનગરથી સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોન લાઈન પર. જી હિતલ, જ્યાં જુઓ ત્યાં અત્યારે વરસાદી પાણી છે. જૂનાગઢ, ગીર સોમનાથ, આ તરફ રાજકોટનું જામકંડોણા, માણાવદર, કચ્છનું અબડાસા, શું સ્થિતિ છે ગુજરાતી વરસાદમાં આગામી સમય માટે હવામાન વિભાગની શું આગાહી? જી જુઓ, ચોક્કસ એવું કહી શકાય કે હવામાન વિભાગની આગાહી છે કે આગામી 24 થી 48 કલાકમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે અને ક્યાંક ને ક્યાંક કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. જુઓ, છેલ્લા 24 કલાકના વરસાદની આંકડાની વાત કરીએ તો 192 તાલુકામાં વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધુ વરસાદ દ્વારકામાં 9 ઇંચ વરસ્યો છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આજે સવારે 6 થી 8 વાગ્યાના જે આંકડા છે એ આંકડામાં ક્યાંક ને ક્યાંક માત્ર 17 તાલુકામાં વરસાદ નોંધાયો છે. એટલે વરસાદનું જોર ઘટ્યું હોવાની આંકડાકીય માહિતી મળી રહી છે. પણ જે વાસ્તવિક પરિસ્થિતિ છે, જે વિસ્તારોમાં વરસાદ પડ્યો છે એ ખંભાળિયા હોય, માણાવદર હોય, માંગરોળ હોય, અબડાસા હોય, ત્યાં 5.5 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. અને એ જ પ્રકારે આજે સવારે પણ જે વરસાદ વરસ્યો છે એમાં દ્વારકાના ખંભાળિયામાં 1.5 ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. એટલે આ જ પ્રકારે ફરી પાછો વરસાદનું જોર છે અને સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં પડશે એવું ચોક્કસ હવામાન વિભાગની આગાહી કહી રહી છે. બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર હેતલ. તો સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકામાં. હાઈવે ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. રસ્તો અને ખેતરો તમામ એક સમાન લાગી રહ્યા છે અત્યારે તો. આ તરફ જ્યાં રહેવાસીઓ રહી રહ્યા છે તે જગ્યા ઉપર, રેસિડેન્શિયલ જગ્યા ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. ને વાત હવે મુખ્યમંત્રીના હવાઈ નિરીક્ષણની.